વેલકમ ટુ અમીશાઝ કન્ફેક્શનરી. હાય ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એક્ઝોટિક ચોકલેટની રેસીપી લઈને આવી છું. આશા છે કે તમને રેસીપી ખૂબ જ પસંદ આવશે. અને હા, જો પસંદ આવે તો મારી રેસીપીને લાઇક અને શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે પહેલાં જે ચોકલેટ બનાવવાના છીએ એ છે ક્રેનબેરી પિસ્તાચિયો ચોકલેટ. તો એના માટે આપણે ક્રેનબેરી જોઈશે. ફ્રેન્ડ્સ, આ તમને ઇઝીલી કોઈપણ ગ્રોસરી સ્ટોર કે સુપરમાર્કેટમાં મળી રહે છે. તો ડ્રાય ક્રેનબેરીને આપણે બારીક પીસીસમાં કટ કરી લેવાના છે. આ કોમ્બિનેશન ચોકલેટમાં બહુ જ સરસ લાગે છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં બધી ક્રેનબેરીને બારીક ટુકડામાં કટ કરી દીધી છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં અહીંયા પિસ્તા લીધેલા છે, તેને પણ મેં આવી રીતે બારીક ટુકડામાં સમારી દીધા છે. હવે આપણે એક બાઉલ લઈ લઈએ અને એમાં આપણે વ્હાઈટ ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો મેં અહીંયા અમૂલ ચોકલેટ લીધેલી છે. અમૂલ ચોકલેટનું કમ્પાઉન્ડ લીધેલું છે. તમે કોઈપણ બ્રાન્ડનો કમ્પાઉન્ડ યુઝ કરી શકો છો. એને પણ આપણે બારીક ટુકડામાં લઈ લેવાનું છે, જેથી કરીને ઇઝીલી મેલ્ટ થઈ જાય. તમે કોઈપણ બ્રાન્ડની કમ્પાઉન્ડ લઈ શકો છો. તો આ રીતે મેં માઇક્રોવેવમાં એને મેલ્ટ કરી છે. તમે ડબલ બોઇલરથી પણ મેલ્ટ કરી શકો છો. માઇક્રોવેવમાં આપણે મેલ્ટ કરીએ તો હંમેશા ધ્યાન રાખવાનું કે 30 સેકન્ડમાં ટાઈમ ઇન્ટરવલ પર આપણે એને મેલ્ટ કરવાની છે. નહીંતર આ વ્હાઈટ ચોકલેટ છે એકદમ ડેલિકેટ હોય છે, જે તરત ચોંટી જશે. તો આ રીતે આપણી વ્હાઈટ ચોકલેટ એકદમ મેલ્ટ થઈ ગઈ છે, બિલકુલ લમ્સ નથી રહ્યા. હવે તેમાં આપણે 1 ટેબલસ્પૂન ક્રેનબેરી એડ કરી દઈએ અને 1 ટેબલસ્પૂન પિસ્તા એડ કરી દેવાના છે. ક્વોન્ટિટી તમારી પસંદથી તમે એડ કરી શકો છો, પણ આમાં આપણે થોડું સરખા પ્રમાણમાં એડ કર્યું છે, જેથી કરીને ટેસ્ટ આનો બહુ જ સરસ લાગશે આપણી ચોકલેટમાં. હવે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેને મોલ્ડમાં સેટ કરવા માટે લઈશું. તો મારી પાસે આ રીતના સ્ક્વેર મોલ્ડ છે. તમે કોઈપણ શેપના મોલ્ડ યુઝ કરી શકો છો. બજારમાં તે આસાનીથી મળી જાય છે. હવે મોલ્ડમાં આપણે સૌથી પહેલાં પિસ્તાના જે ટુકડા કર્યા છે એ એડ કરીશું અને થોડી ક્રેનબેરી એડ કરી દઈશું. આ રીતે આપણે કરશું, તેથી આપણી ચોકલેટનો લુક એકદમ સરસ આવશે. હવે આપણે તેના ઉપર ચોકલેટ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ચોકલેટ લિક્વિડ કન્સિસ્ટન્સીમાં નથી, થોડી થીક થયેલી છે. એટલે વ્હાઈટ ચોકલેટ આટલી ડેલિકેટ હોય છે. આ રીતે આપણે બધા મોલ્ડમાં ચોકલેટ લઈ લેવાની છે. તો આપણે મોલ્ડમાં ચોકલેટ એડ કરી દીધી છે. હવે તેને આપણે 2 થી 3 વાર ટેપ કરવાનું છે, જેથી કરીને કોઈ પણ એર બબલ રહે નહીં અને આપણી ચોકલેટ સરસ રીતે અનમોલ્ડ થઈ શકે. મોલ્ડ ઉપર ચોકલેટ લાગી ગઈ હોય તો તમે એને નાઇફની મદદથી કે ટિશ્યુની મદદથી એને ક્લીન કરી શકો છો. હવે તેને આપણે ફ્રીઝમાં 5 થી 7 મિનિટ માટે સેટ કરવા મૂકવાની છે. તો ફ્રેન્ડ્સ, ચોકલેટ આપણી સરસ રીતે સેટ થઈ ગઈ છે. હવે જો એની સાઇડ્સ આ રીતે થોડી એક્સ્ટ્રા હોય તો તેને આપણે કાતરથી એને ઇઝીલી કટ કરી શકીએ છીએ, જેથી સ્ક્વેર શેપ આપણને પ્રોપર મળે અને આપણી ચોકલેટ દેખાવમાં પણ સારી દેખાય. તો આ રીતે આપણે એના કોર્નર કટ કરી દેવાના. હવે તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ એકદમ પરફેક્ટ રેડી છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો
તો તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે જે નેક્સ્ટ ફ્લેવર બનાવવા જઈ રહ્યા છીએ એ છે ક્રાઉનબેરી કેશ્યુ ચોકલેટ. તો એના માટે આપણે ડ્રાય સ્ટ્રોબેરી લેવાની છે. એ પણ આપણે ક્રેનબેરીની જેમ ડ્રાય લેવાની છે અને ઇઝીલી ગ્રોસરી સ્ટોરમાં કે સુપર માર્કેટમાં અવેલેબલ છે. અને બારીક કટ કરેલા કાજુ લીધા છે. ફ્રેન્ડ્સ, આ ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો એના માટે મેં વ્હાઈટ ચોકલેટ અગેન એને મેલ્ટ કરી દીધી છે અને એમાં આપણે સ્ટ્રોબેરી 1 ટેબલસ્પૂન અને કેશ્યુ 1 ટેબલસ્પૂન એડ કરી દઈશું. પ્રોપોર્શન તમે ઓછું વધારે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, એ ટોટલી ઓપ્શનલ છે. આ ટેસ્ટ પણ ફ્રેન્ડ્સ એકદમ ટેમ્પટિંગ છે, જરૂરથી ટ્રાય કરજો. હવે આને થોડું કલર આપવા માટે મેં અહીંયા મેજિક કલર જે ચોકલેટ માટેના આવે છે એ લીધા છે. એનો આપણે પિંક કલર લેવાનો છે અને ખાલી 1 ડ્રોપ જ એડ કરવાનો છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. કલર એડ કરવાથી આપણી ચોકલેટનો લુક પણ આખો ચેન્જ થઈ જશે અને લુક વાઇઝ એકદમ સરસ લાગશે. આ રીતે એને આપણે સરસ મિક્સ કરવાનું છે. હવે તેને આપણે મોલ્ડમાં લઈ લઈએ. અગેન અત્યારે મેં પાછું સ્ક્વેર મોલ્ડ જ યુઝ કર્યા છે. તમે કોઈ પણ મોલ્ડ યુઝ કરી શકો છો, કોઈ બી શેપના. હવે આપણે પહેલાં મોલ્ડમાં ડ્રાય સ્ટ્રોબેરી જે કટ કરી છે એ એડ કરી દઈએ અને એના ઉપર આપણે આપણી ચોકલેટ એડ કરવાની છે. આ રીતે આપણે બધા મોલ્ડ ફિલ કરી દેવાના છે. હવે તેને 2 થી 3 વાર ટેપ કરીશું અને મોલ્ડને ક્લીન કરવો ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ, જેથી કરીને આપણી ચોકલેટ જ્યારે અનમોલ્ડ થાય તો એ પ્રોપર શેપમાં થાય. હવે તેને આપણે 5 થી 7 મિનિટ માટે ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ સેટ થઈ ગઈ છે. હવે તેને અનમોલ્ડ કરી દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ચોકલેટ ઇઝીલી અનમોલ્ડ થઈ રહી છે, એટલે તે પ્રોપર સેટ થઈ છે. આ રીતે આપણે બધી ચોકલેટને અનમોલ્ડ કરી દીધી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, લુક વાઇઝ બહુ જ સરસ લાગે છે. તમે આ એઝ ઇટ ઇઝ આ રીતે પણ એને સર્વ કરી શકો છો કે ગિફ્ટ કરી શકો છો. અને એને જો આપણે ગાર્નિશ કરવું હોય તો એ પણ ઓપ્શન એક મેં બતાવેલો છે, એ પણ તમે ટ્રાય કરી શકો છો. તો એના માટે આપણે આ રીતે ચોકલેટને અરેન્જ કરી દીધી છે અને થોડી આપણે મેલ્ટેડ વ્હાઈટ ચોકલેટ લેવાની છે. હવે મારી પાસે મલ્ટી કલરના સ્પ્રિંકલર્સ છે, તો હું એનો યુઝ કરું છું. તમે કોઈ પણ તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરી શકો છો. ડ્રાય ફ્રૂટ બી લઈ શકો છો, સ્ટ્રોબેરીઝ પણ લઈ શકો છો, કમ્પ્લીટલી તમારી ચોઈસ છે. તો આ રીતે આપણે વ્હાઈટ ચોકલેટ એને કોર્નર ઉપર કરી અને થોડા સ્પ્રિંકલર્સ કરી દીધા છે, જેથી આપણી ચોકલેટનો લુક એકદમ સરસ દેખાય. આ રીતે આપણે બધી ચોકલેટને ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે આપણી બધી ચોકલેટ ગાર્નિશ થઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પાઇપિંગ બેગમાં વ્હાઈટ ચોકલેટને મેલ્ટ કરીને લેવાની છે અને તેને આપણે ચોકલેટની ઉપર એને ગાર્નિશ કરીશું, જેથી ચોકલેટનું લુક
હજી વધારે સરસ થઈ જાય. આ રીતે આપણે તમે જોઈ શકો છો કે આ રીતે બધી ચોકલેટને ગાર્નિશ કરી દીધી છે. ગાર્નિશ કરવાથી આપણી ચોકલેટનું લુક જ આખું ચેન્જ થઈ જાય છે અને એકદમ પ્રેઝન્ટેબલ થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે નેક્સ્ટ રેસીપી છે આપણી મોકા વ્હાઇટ ચોકલેટ્સ. એના માટે મેં વ્હાઇટ ચોકલેટને અગેન મેલ્ટ કરી દીધી છે. હવે તેમાં આપણે નેસ્કેફે જે આવે છે ઇન્સ્ટન્ટ કોફી એ લેવાની છે. 1 ટેબલસ્પૂન એડ કરી છે. કોફીમાં પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એને વધારે ઓછી એડ કરી શકો છો. અને બારીક સમારેલા આપણે કાજુના ટુકડા લીધા છે, એ પણ 1 ટેબલસ્પૂન લીધું છે. અને મારી પાસે હેઝલનટનું એસેન્સ છે, તો 1 ડ્રોપ એમાં એડ કરવાનું છે. આ ફ્લેવર પણ ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ અને પછી એને મોલ્ડમાં લઈ લેવાનું છે. અગેન આપણે સ્ક્વેર મોલ્ડ જ લીધો છે. હવે તેમાં આપણે આપણી ચોકલેટને ફિલ કરી દઈએ. આ રીતે બધી ચોકલેટને આપણે મોલ્ડમાં ફિલ કરી દેવાની છે. તો આપણે મોલ્ડમાં ચોકલેટને ફિલ કરી દીધી છે. અગેન એને 2 થી 3 વાર ટેપ કરી દેવાનું છે અને મોલ્ડને નાઇફની મદદથી ક્લીન કરી દેવાનું છે અને ફ્રીઝરમાં એને 5 થી 7 મિનિટ માટે સેટ થવા મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ સેટ થઈને રેડી છે. હવે તેને અનમોલ્ડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ ઇઝીલી અનમોલ્ડ થઈ રહી છે. હવે આપણે બધી ચોકલેટ અનમોલ્ડ કરી દીધી છે. તમે જોઈ શકો છો પરફેક્ટ અનમોલ્ડ થઈ છે. હવે આપણે તેને ગાર્નિશ કરવાનું છે. ગાર્નિશિંગ ફ્રેન્ડ્સ ટોટલી તમારા પર છે. તમારે કેવી રીતે ગાર્નિશ કરવું છે એ તમારી ચોઈસ છે. મેં અહીંયા સિમ્પલ રીતે ગાર્નિશ કર્યું છે. આશા છે કે તમને એ પણ પસંદ આવશે. તો એના માટે ચોકલેટને આપણે આ રીતે ગોઠવી દીધી છે બોર્ડ ઉપર અને મેં નેસ્કેફે જે કોફી આવે છે એ લીધી છે અને એને ગળણીમાં લઈને આ રીતે ચોકલેટ ઉપર આપણે સ્પ્રિંકલ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતનું ગાર્નિશિંગ પણ બહુ સરસ લાગે છે. તમને ગમે તો તમે જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે બધી ચોકલેટ ઉપર એને સ્પ્રિંકલ કરવાનું છે. કોફી ઇઝીલી સ્પ્રિંકલ ના થતી હોય તો તમે સ્પૂનની મદદથી પણ આ રીતે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી કોફી હેઝલનટ ચોકલેટ બનીને રેડી છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આ ચોકલેટ તમને કેવી લાગી. તો આ રીતે આપણી 3rd ફ્લેવર રેડી છે. હવે આપણે બનાવીશું નેક્સ્ટ ફ્લેવર. એના માટે મેં ફરીથી ચોકલેટને મેલ્ટ કરી દીધી છે. અગેન આપણે વ્હાઇટ ચોકલેટ જ લઈએ છીએ. હવે આપણે બનાવીશું રસમલાઈ ચોકલેટ. તો એના માટે મારી પાસે બદામ છે, કાજુ છે અને પિસ્તા છે. એ બધા મેં બારીક ટુકડામાં એને તૈયાર કરી દીધા છે. તો 1 ટેબલસ્પૂન આપણે કાજુ, 1 ટેબલસ્પૂન પિસ્તા અને 1 ટેબલસ્પૂન બદામનો ટુકડા લઈશું. અને રસમલાઈનું એસેન્સ છે મારી પાસે, એ આપણે લઈશું. એ 2 થી 3 ટેબલસ્પૂન જ આપણે એડ કરવાનું છે અને એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં તમારે થોડો કલર જોઈતો હોય તો એને આપણે ચોકલેટ કલર જે આવે છે એમાં યલો કલર આપણે એડ કરીશું, જેથી લુકમાં થોડું સારું લાગે.
અહીંયા મને ફ્લેવર ઓછી લાગતી હતી એટલે મેં 2 ડ્રોપ વધારે એસેન્સ એડ કર્યું છે અને યલો કલર એડ કર્યો છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણું મિક્સચર રેડી છે. હવે તેને મોલ્ડમાં લઈ લઈએ. અગેન આપણે સ્ક્વેર મોલ્ડ લીધો છે અને તેમાં આપણે આપણી ચોકલેટને ફિલ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ ફ્લેવર પણ બહુ જ સરસ લાગે છે અને ફેસ્ટિવલમાં તો તમે આ ફ્લેવરની ચોકલેટ ફેમિલી કે ફ્રેન્ડ્સમાં તમે ગિફ્ટ કરી શકો છો. બધાને ખૂબ જ પસંદ આવશે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે મોલ્ડને ક્લીન કરી દેવાનો છે. સાઈડમાં ચોકલેટ આવી ગઈ હોય તો એને ક્લીન કરી દેવાનું અને 2 થી 3 વાર એને આવી રીતે ટેપ કરી દેવાનું, જેથી એર બબલ્સ હોય તો એ રિમૂવ થઈ જાય. હવે તેને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. 5 થી 7 મિનિટ સેટ થયા બાદ આપણી ચોકલેટ અનમોલ્ડ કરવા માટે રેડી છે. તમે જોઈ શકો છો ઇઝીલી અનમોલ્ડ થાય છે. આપણી ચોકલેટ બરાબર સેટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે લુક વાઇઝ આપણી ચોકલેટ સરસ દેખાઈ રહી છે. આને મેં ડ્રાય ફ્રૂટ અને રોઝ પેટલથી ગાર્નિશ કરી છે. તમે તમારી ચોઈસથી પણ એને ગાર્નિશ કરી શકો છો. નેક્સ્ટ રેસીપી છે પાન બહાર ચોકલેટ. એના માટે મેં વ્હાઈટ ચોકલેટને મેલ્ટ કરી દીધી છે અને આપણે માર્કેટમાં પાનનો મુખવાસ મળે છે એ લેવાનો છે. તો અત્યારે મેં 1 ટેબલસ્પૂન પાનનો મુખવાસ લીધો છે. તમારી ચોઈસ પ્રમાણે તમે એમાં વધારે ઓછું કરી શકો છો. અને કલર લાવવા માટે આપણે ગ્રીન કલરનો યુઝ કરશું. તો આપણે ચોકલેટ માટેના જે કલર્સ અવેલેબલ છે માર્કેટમાં એ યુઝ કરવાના છે. એ ખાલી આપણે 1 ડ્રોપ જ એડ કરશું. એનાથી પણ આપણને સરસ કલર મળી જશે આપણી ચોકલેટનો. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે મોલ્ડમાં ફિલ કરવાનો છે. અગેન સ્ક્વેર મોલ્ડ લીધેલો છે. તમારી ચોઈસથી તમે કોઈ પણ મોલ્ડ લઈ શકો છો. હવે આપણે ચોકલેટ ફિલ કરી દઈએ. આ ટેસ્ટ પણ ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે મોલ્ડમાં આપણી ચોકલેટને ફિલ કરી દીધી છે. હવે તેને આપણે 2 થી 3 વખત ટેપ કરી દઈશું અને તેને ફ્રીઝરમાં 5 થી 7 મિનિટ માટે સેટ કરવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ અનમોલ્ડ થઈને ગાર્નિશ થઈને રેડી છે. ગાર્નિશિંગ માટે મેં કલરફુલ સ્પ્રિંકલર્સનો યુઝ કર્યો છે અને વ્હાઈટ ચોકલેટનો યુઝ કર્યો છે. તમે તમારી ચોઈસથી પણ એને ગાર્નિશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી 5 પ્રકારની એક્ઝોટિક ચોકલેટ બનીને રેડી છે. આશા છે તમને મારી રેસીપી પસંદ આવી હશે. તો એને લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ ફોર વોચિંગ.